હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું કાઠિયાવાડી ઊંધિયું. ઊંધિયું એમ તો ઘણી બધી રીતે બનતું હોય છે, જેમ કે સુરતી ઊંધિયું, કાઠિયાવાડી ઊંધિયું અને રજવાડી ઊંધિયું પણ બને છે. તો એમાંથી જ આજે આપણે પરફેક્ટ માપ સાથે એકદમ સરળ રીતે કાઠિયાવાડી ઊંધિયું બનાવવાનું શીખીશું, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટું લાગે છે. જો તમે આ મેઝરમેન્ટને ફોલો કરીને આ ઊંધિયું બનાવશો તો તમે પહેલીવાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક મોટી નોનસ્ટિક કઢાઈની અંદર 1 કપ એટલે કે 250 ml તેલ ગરમ કરવા મૂકીશું. આજે આપણે આ ઊંધિયુંમાં કોઈ પણ વસ્તુ ફ્રાય કરીને નથી લેવાના, એટલે તેલ થોડુંક આપણે વધારે જ લઈશું. અને એમ પણ ઊંધિયુંમાં તેલ થોડુંક વધારે હોય તો જ એ સારું લાગે છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી અજમો ઉમેરીશું, 1 ચમચી રાઈ અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે સફેદ તલ ઉમેરીશું. 1 નંગ એમાં તમાલપત્ર ઉમેરીશું અને 2 નંગ સૂકા લાલ મરચાં ઉમેરીશું. હવે આપણે એની અંદર 1 ઇંચનો તજનો ટુકડો અને 3 નંગ લવિંગ ઉમેરી દઈશું. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન આપણે ફ્રેશ આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને અડધી મિનિટ માટે આપણે ધીમા તાપે આ પેસ્ટને સાંતળી લઈશું, જેથી એમાં કોઈ જ કચાશ ના રહે. અડધી મિનિટ પછી આપણે એમાં 1/3 કપ એટલે કે ગ્રામમાં 50 ગ્રામ જેટલા લીલી તુવરના દાણા ઉમેરી દઈશું. 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલા આપણે લીલા ચણા ઉમેરી દઈશું. 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલા જ આપણે લીલા ફ્રેશ વટાણા ઉમેરી દઈશું. અને એટલી જ ક્વોન્ટિટીમાં એટલે કે 1/3 કપ 50 ગ્રામ જેટલા આપણે લાંબા કાપેલા ટીંડળા ઉમેરી દઈશું. કાઠિયાવાડી ઊંધિયુંની એક ખાસ વાત છે કે શાકભાજી તમે કોઈ પણ તમારી પસંદના આમાં લઈ શકો છો. હવે એમાં આપણે 100 ગ્રામ એટલે કે 1 કપ સુરતી પાપડી ઉમેરીશું, જે આ રીતે 3 દાણાવાળી આવે છે અને સાઈડ પરથી રેસા કાઢીને સાફ કરીને ઉમેરવાની છે. સેમ ક્વોન્ટિટીમાં આપણે વાલોર પાપડી ઉમેરીશું, આ પણ 100 ગ્રામ છે અને કપમાં 1 કપ છે. એને પણ મેં બંને સાઈડથી રેસા કાઢીને સાફ કરીને જ ઉમેરી છે. અને બધી જ વસ્તુ આપણે બરાબર ધોયા પછી જ ઉમેરવાની છે. હવે આપણે એમાં એડ કરીશું એક નાની સાઇઝનું શક્કરિયું, જે ગ્રામમાં 80 ગ્રામનું હતું. એને મેં છોલીને ગોળ કાપી લીધું હતું અને એક મીડિયમ સાઇઝનો બટાકો, જેને છોલીને મેં મીડિયમ ટુકડામાં કાપીને ઉમેર્યો છે. 50 ગ્રામ જેટલું સુરણ અને 150 ગ્રામ રતાળું ઉમેરીશું, જેને પર્પલ યામ પણ કહે છે. બંનેને મેં છોલીને ધોઈને મોટા ટુકડામાં કાપીને એડ કર્યું છે. એક મોટી સાઇઝનું કાચું કેળું ગોળ કાપીને ઉમેરીશું, જે ગ્રામમાં 180 ગ્રામનું કેળું હતું. કાઠિયાવાડી ઊંધિયુંમાં કાચા કેળાનો જ્યુસ થાય છે. હવે એની અંદર આપણે 2 મોટી સાઇઝના રીંગણ, જે ગ્રામમાં 200 ગ્રામ જેટલા હતા, એ મેં મીડિયમ ટુકડામાં કાપીને એડ કર્યા છે. બધી જ વસ્તુને આપણે એક સાથે જ એડ કરી દેવાની છે, કારણ કે કશું જ આપણે આજે તળીને એડ નથી કરવાના. તો એમ જ આપણે બધું બરાબર મિક્સ કરીને એના ઉપર એક પ્લેટ ઢાંકીને એને ચડવા દઈશું. તો બધું બરાબર મિક્સ કરી લીધા પછી આપણે એના ઉપર એક સ્ટીલની ડીશ ઢાંકી દઈશું બરાબર ધોઈને, અને એની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને 10થી 15 મિનિટ માટે બધું મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે મિક્સ કરતું રહેવાનું છે, જેથી કંઈ પણ તળિયામાં ચોંટે નહીં. 15 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું અને એકવાર આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણા જે શાકભાજી છે એ ફક્ત 50% જેટલા જ ચડ્યા છે, મતલબ કે અડધા કાચા જ છે. તો જ્યારે શાકભાજી 50% જેટલા ચડી જાય ત્યારે આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટાં, જે 180 ગ્રામ છે, એ મેં મોટા ટુકડામાં કાપીને એડ કર્યા છે. સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું, જેથી ટામેટાં જલ્દી ચડી જાય. શાકભાજીના ભાગનું પણ મેં મીઠું નાખી જ દીધું છે. જો તમે પહેલેથી જ ટામેટાં ઉમેરી દેશો તો શાકભાજી જે છે એ જલ્દી ચડશે નહીં. ચડવામાં ખૂબ જ વધારે સમય લઈ લેશે. એટલે શાકભાજી અડધા ચડે પછી જ આપણે ટામેટાં ઉમેરવાના છે. તો હવે ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ માટે બધું ચડવા દઈએ. 7થી 8 મિનિટ પછી આપણે પ્લેટ ખોલીને ફરીથી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને શાકભાજીને આપણે ચેક કરી લઈશું કે ચડ્યા છે કે નહીં. તો એમ તો અહીંયા બધી જ વસ્તુ બરાબર ચડી ગઈ છે, પણ જે રતાળું છે હજી પણ મને સહેજ કાચું લાગે છે, તો પછીથી એ ચડી જશે. હવે આપણે એની અંદર 4 ટેબલસ્પૂન એટલે કે 40 ગ્રામ જેટલો સિંગદાણાનો પાવડર ઉમેરીશું. 4 ટેબલસ્પૂન સિંગદાણાને મેં શેકીને છોલીને અધકચરો પાવડર કર્યો છે. 1/4 કપ એટલે કે 15 ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેર્યું છે. મસાલામાં આપણે 1.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી તીખું લાલ મરચું ઉમેર્યું છે અને 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. 1 ચમચી જેટલી આપણે હળદર ઉમેરી છે. 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને 2 ટેબલસ્પૂન આપણે એમાં ઊંધિયાનો મસાલો ઉમેરવાનો છે, જે તમને માર્કેટમાં સરળતાથી કોઈ પણ દુકાને મળી જશે. અને આ સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આ રેસીપીનું, તો તમારે એને બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન ખાંડ ઉમેરી છે. ખાંડ પણ તમારે આમાં ચોક્કસ ઉમેરવાની છે, એનાથી ટેસ્ટ સારો આવશે. થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા અને 2 ટેબલસ્પૂન ઝીણું સમારેલું લીલું લસણ ઉમેર્યું છે.
જે લીલા લસણની આગળની સફેદ કળી આવે છે એ પણ મેં સાથે જ કટ કરી છે. હવે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને ફરીથી આપણે ઢાંકીને 10 થી 12 મિનિટ માટે ચડવા દઈશું, જેથી મસાલા પણ સરસ ચડી જાય અને જે દાણાવાળા શાક અને સૂરણ રતાળું થોડાક કડક છે તો એ પણ સરસ રીતે ચડી જશે. તો પહેલાં બરાબર એને આપણે મિક્સ કરી લઈએ. તો અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે. તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર મેથીના મુઠિયા પણ ઉમેરી દઈશું. મેથીના મુઠિયાની રેસીપી મેં પહેલાં જ ચેનલ પર બતાવેલી છે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. તો 3 મુઠિયાને અહીંયા મેં તોડીને ઉમેર્યા છે અને બાકીના 10 મુઠિયા એમાં જ એડ કરવાના છે. મુઠિયા એડ કર્યા છે તો 1/4 કપ એટલે કે 60 ml જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું, કારણ કે મુઠિયા જે છે એ જ પાણી એબ્ઝોર્બ કરીને સોફ્ટ બનશે. તો ફરીથી આપણે બધું ઢાંકીને 10 થી 12 મિનિટ માટે કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે પ્લેટ ખોલીને 1-2 વાર મિક્સ કરતું રહેવાનું છે. 10 થી 12 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું. તમે જોઈ શકો છો કે ઊંધિયુંમાંથી બધું જ તેલ ઉપર આવી ગયું છે અને બધી જ વસ્તુ મેં ચેક કરી છે તો બધું જ સરસ ચડી ગયું છે. પાણી જો તમને વચ્ચે ઓછું લાગે તો થોડું પાણી તમે એડ કરી શકો છો. મેં પણ એમાં 1/4 કપ પાણી બીજું ઉમેર્યું હતું. તો હું તમને ચેક કરીને પણ બતાવું છું કે જે દાણા છે એ પણ એકદમ સરસ ચડી ગયા છે. હવે ફરીથી આપણે એમાં સહેજ ઝીણું સમારેલું લસણ અને સહેજ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. એમ તો આપણે પહેલાં પણ ઉમેર્યા હતા, પણ મારી પાસે થોડાક વધેલા હતા તો મેં એડ કરી દીધા છે. અને મીઠું મેં ચાખ્યું છે તો મને મીઠું થોડુંક ઓછું લાગ્યું છે, તો 1 ચમચી મીઠું અત્યારે મેં ફરીથી એડ કર્યું છે. મીઠું, મરચું અને ખાંડ ત્રણેય તમારે ચાખીને તમારા ટેસ્ટ અકોર્ડિંગ આની અંદર એડ કરવાનું છે, કારણ કે આ ઊંધિયુંનો જે સ્વાદ છે થોડોક તીખો અને થોડોક સ્વીટ હોય છે. તો બરાબર મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે કૂક કરીશું. તો 1 મિનિટ પછી આપણું જે કાઠિયાવાડી ઊંધિયું છે એ સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હું તમને એક મુઠ્ઠું પણ તોડીને બતાવું છું કે કેટલું સરસ રીતે સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે આ ઊંધિયુંને સર્વ કરી લઈએ. આ ઊંધિયુંને મકર સંક્રાંતિના દિવસે પૂરી અને જલેબી સાથે ખાવામાં આવે છે, પણ જો તમને પૂરી પસંદ ના હોય તો તમે આને રોટલી સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં એ એકદમ ટેસ્ટી લાગે છે અને અત્યારે શિયાળામાં બધા જ શાકભાજી ફ્રેશ મળી જાય છે. તો આ ઊંધિયુંને તમે ચોક્કસ તમારા ઘરે ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને મારી આ જ રેસીપી જો તમારે હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.